નમસ્કાર દર્શક મિત્રો, કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અંકિતા. અરવલ્લી જિલ્લાના મોડાસાના સાયરા ગામની કિશોરીને વાળ લાંબા રાખવાનો શોખ જાગ્યો અને તેને મળેલી કુદરતી ભેટને સાચવી અને પોતાના વાળની લંબાઈ 1.65 મીટર સુધી લાંબા રાખ્યા અને આટલા લાંબા વાળ હોવા છતાં ટેબલ ટેનિસ અને તરણ સ્પર્ધામાં પણ ભાગ લીધો. આધુનિક જમાનામાં પણ સુંદર અને લાંબા વાળ દરેક વ્યક્તિ ઇચ્છતી હોય છે. લાંબા વાળ એ સ્ત્રી સુંદરતામાં વધારો કરે છે, પરંતુ દરેક સ્ત્રીને લાંબા વાળ હોતા નથી અને હોય તો તે પણજણ સમજીને કપાવી નાખે છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાના સાયરા ગામની કિશોરીને લાંબા વાળ રાખવાનો શોખ જાગ્યો અને તેને મળેલી કુદરતી ભેટને સાચવી અને પોતાના વાળની લંબાઈ 1.65 મીટર સુધી લાંબા વાળ રાખ્યા. હું પટેલ નીલાંશી બ્રિજેશ કુમાર સાયરાની વતની છું અને જવાહર નવોદય વિદ્યાલય ધનસુરામાં ધોરણ 10માં ભણું છું. મારી હોબી પહેલે નાનપણથી જ વાળ વધારવાની રહી છે અને મારી મમ્મીએ તેના માટે મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. હાલના જમાનાના લોકો સમજે છે કે વાળ વધારવા એક મુશ્કેલી બની રહી છે, તેથી તેઓ અલગ અલગ કટ કરાવે છે, પણ મને મારા વાળ પર ખૂબ જ ગર્વ છે. હું મારા વાળને કોઈ પણ પ્રકારનો આમ અવરોધક નથી સમજતી. મારા વાળને કારણે આટલા લાંબા હોવા છતાં પણ હું સ્વિમિંગ, ડાન્સિંગ અને ટેબલ ટેનિસ રમી શકું છું અને સારા સારા કામો પણ કરી શકું છું. હું વિચારું છું કે આગળ જઈને હું ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ જેવા વિક્રમો હાંસિલ કરું અને મારા વાળને એક સારી સિદ્ધિ અપાવી શકું. અને મને મારા વાળ વધારવાનો ખૂબ જ શોખ છે, તેથી જ મેં નાનપણથી મારા વાળ વધાર્યા. આટલા લાંબા વાળ હોવા છતાં પણ ટેબલ ટેનિસ અને તરણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. લાંબા કેસને સાચવવા મુશ્કેલીઓ પણ હોય છે, છતાં પણ પોતાના કુદરતી વાળની સાચવણી ઉપરાંત દરેક પ્રવૃત્તિમાં ભાગ લેવા છતાં પોતાના વાળને ઓળખ મળે તે માટે કિશોરી તથા તેના માતા પિતા પ્રયત્નશીલ છે અને આ લાંબા વાળને લઈ તેઓ લોકોમાં કુતૂહલ બને છે અને દરેક વ્યક્તિ આ કુદરતીની મળેલી ભેટને બિરદાવે છે અને લાંબા વાળને લીધે પોતાને વિવિધ રેકોર્ડોમાં સ્થાન મળે તેવા પ્રયત્નો કરી રહી છે. મારી દીકરીના આટલા લાંબા વાળ એ ભગવાનની દેન છે. આટલા લાંબા વાળની કેર રાખવી કઈ એટલી મુશ્કેલ નથી જે બધા સમજે છે. આટલા લાંબા વાળ હોવા છતાં ભણવામાં, ટેબલ ટેનિસ જેવી, ડાન્સિંગ, સ્વિમિંગ જેવી દરેક પ્રવૃત્તિઓ હશે હશે કરે છે, તેથી મને પણ ખૂબ જ ગમે છે. અને આજના જમાનામાં બધા માતાઓ એવું સમજતા હોય છે કે વાળ એક સમસ્યા છે. ખરેખર તો સમસ્યા નહીં, પણ સુંદરતા સમજીને એની કેર રાખવી જોઈએ, વાળ વધારવા જોઈએ. આપણી સંસ્કૃતિમાં પણ કહ્યું છે કે નારીના કેશ એ સુંદરતાનું એક આગવું સ્થાન ધરાવે છે. તો તમે બધાને હું એક જ સલાહ આપું છું કે તમે પણ આપણી સંસ્કૃતિ જાળવી રાખો. સંદીપ પટેલ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, અરવલ્લી. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે આવેલી આર્ટસ કોલેજ હવે કલજીભાઈ કટારા આર્ટસ કોલેજના નામથી ઓળખાશે. શામળાજી ખાતે આવેલી આર્ટસ કોલેજ છેલ્લા 60 વર્ષથી અંતરિયાળ ગામડાઓના વિદ્યાર્થીઓ માટે શિક્ષણની સુવિધા પૂરી પાડી રહી છે, ત્યારે વર્ષો બાદ આ કોલેજનું નામ બદલવામાં. રાજ્યસભાના સભ્ય માન્ય મધુસૂદન મિસ્ત્રી સાહેબના અધ્યક્ષ સ્થાને આજે શામળાજી પ્રદેશ કેળવણી મંડળના સ્વર્ગસ્થ મંત્રી શ્રી કલજીભાઈ કટારા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું અને સાથે સાથે આ કોલેજને શ્રી કલજીભાઈ આર કટારા આર્ટસ કોલેજના નવીન નામકરણ સાથે એનું નામાભિધાન કરવામાં આવ્યું, જેમાં સમાજના મોટી માત્રામાં સમાજસેવકો અને કોલેજની તમામ સંખ્યા ઉપસ્થિત રહી અને કલજી કાકાએ 1972માં જે સંસ્થાની સ્થાપના કરી હતી, જે હેતુથી સંસ્થાની સ્થાપના કરી હતી, એની સાર્થકતા આજે થઈ હોય એવું લાગે છે. શામળાજી વિસ્તારમાં શિક્ષણની જ્યોત જગાવનાર અને વિસ્તારના લોકો જેમને શિક્ષણના મસીહા તરીકે ઓળખે છે તેવા વિસ્તારના અગ્રણી સ્વ કલજીભાઈ કટારાના નામથી આ કોલેજનું નામ અભિધાન કરાયું. આજે શામળાજી કોલેજ ખાતે કોલેજનું નામકરણવિધિનો કાર્યક્રમ ઉપરાંત કોલેજનો વાર્ષિક ઉત્સવ યોજાયો, જેમાં કોંગ્રેસના મધુસૂદન મિસ્ત્રી ઉપરાંત અરવલ્લી જિલ્લાના 3 ધારાસભ્ય ડોક્ટર અનિલભાઈ જોશિયારા, રાજેન્દ્રભાઈ ઠાકોર, ધવલસિંહ ઝાલા ઉપસ્થિત રહી નામકરણ અને મૂર્તિનું અનાવરણ. શામળાજી પ્રદેશ કેળવણી મંડળ તરફથી જે કાર્યક્રમો થઈ રહ્યા છે, શિક્ષણની જે પ્રવૃત્તિ થઈ છે, એનાથી આખા વિસ્તારની અંદર જાગૃતિ આવી છે અને તમામ જવાન માણસોને એક નવી દિશા અને એના ભવિષ્ય માટેની આપી છે. આટલા બધા વર્ષોથી કોઈ પણ જાતના સ્વાર્થે આ સંસ્થા કામકાજ કરી રહી છે, એ બધાનું હું ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ શિક્ષકગણ, આચાર્યશ્રી, કેળવણી મંડળના પ્રમુખ
કેળવણી મંડળના મંત્રીશ્રીઓ એ સૌ ખૂબ અભિનંદનને પાત્ર છે અને એમની કામગીરી આજે એમણે લોકો સમક્ષ બતાવી છે ખરેખર ખૂબ અભિનંદનીય છે. પાટણની અંદર આત્મવિલોપનની જે ઘટના બની છે એ અંગે આજે નહીં વખોડી કાઢું છું અને રાજ્ય સરકાર કેટલી અસહિષ્ણુ છે તેના ઉપરથી ખબર પડે છે તેમાંથી, અને આવી ઘટના ભવિષ્યમાં ના બને તે માટે જે છે તે રાજ્ય સરકારે પૂરતા પગલાં લેવા જોઈએ અને મારા મારા મુજબ તો કન્સર્ન જેટલા અધિકારીઓ છે તેમને શિક્ષા થવી જોઈએ. થેન્ક યુ સર. શામળાજી પ્રદેશ કેળવણી મંડળ તરફથી જે કાર્યક્રમો થઈ રહ્યા છે, શિક્ષણની જે પ્રવૃત્તિ થઈ છે એનાથી આખા વિસ્તારની અંદર જાગૃતિ આવી છે અને તમામ જવાન માણસોને એક નવી દિશા અને એના ભવિષ્ય માટે એને આપી છે. આટલા બધા વર્ષોથી કોઈ પણ જાતનો સ્વાર્થ આ સંસ્થા કામકાજ કરી રહી છે એ બદલ હું ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ શિક્ષકગણ, આચાર્યશ્રી, કેળવણી મંડળના પ્રમુખ, કેળવણી મંડળના મંત્રીશ્રીઓ એ સૌ ખૂબ અભિનંદનને પાત્ર છે અને એમની કામગીરી આજે એમણે લોકો સમક્ષ બતાવી છે ખરેખર ખૂબ અભિનંદનીય છે. પાટણની અંદર આત્મવિલોપનની જે ઘટના બની છે એ અંગે આપશો? આજે નહીં, વખોડી કાઢું છું અને રાજ્ય સરકાર કેટલી અસહિષ્ણુ છે તેના ઉપરથી ખબર પડે છે તેમાંથી, અને આવી ઘટના ભવિષ્યમાં ના બને તે માટે જે છે તે રાજ્ય સરકારે પૂરતા પગલાં લેવા જોઈએ અને મારા મારા મુજબ તો કન્સર્ન જેટલા અધિકારીઓ છે તેમને શિક્ષા થવી જોઈએ. થેન્ક યુ સર. સંદીપ પટેલ, કેટી ન્યૂઝ ગુજરાતી. અમરેલી જિલ્લાના બગસરામાં વાંજા સમાજ દ્વારા 19મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના બગસરામાં વાંઝા સમાજ દ્વારા 19મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને વાજતે ગાતે જાનના સામૈયા કરવામાં આવ્યા તેમજ 14 યુગલોને પ્રભુતામાં પગલા પાડ્યા. આ આયોજન રસમીનભાઈ ડોડિયા જ્ઞાતિના પ્રમુખ તેમજ કારોબારી દ્વારા કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં સમાજના તેમજ વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો તેમજ માજી કૃષિ મંત્રી દિલીપભાઈ સંઘાણી ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વચન આપ્યા, જ્યારે જ્ઞાતિના પ્રમુખ રસમીનભાઈ ડોડિયાએ સર્વ આવકારેલ અને બહાર ગામથી મોટી સંખ્યામાં મહેમાનોએ પણ હાજરી આપી હતી. દાન આપેલ દાતાશ્રીઓને સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે સમગ્ર સંચાલન નિતેશ ડોડિયાએ કરેલ હતું. અશોક મણવાર, કેટી ન્યૂઝ ગુજરાતી, અમરેલી. બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે બનાસકાંઠામાં રમૂડ ગામે કોંગ્રેસ દ્વારા જાહેર સભા સંબોધી. બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીને આડે હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના રમૂડ ગામે કોંગ્રેસ દ્વારા જાહેર સભા સંબોધી હતી, જેમાં વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ધાનેરાના ધારાસભ્ય નથાભાઈ પટેલ, દિશાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ ગઢવી સહિત અનેક કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને કોંગ્રેસના ઉમેદવારોને જીતાડવા માટે હાકલ કરી હતી. રમૂડ ગામની સભામાં ગુજરાત કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકી, અલ્પેશ ઠાકોર, જગદીશ ઠાકોર સહિત ગુજરાતમાંથી અન્ય કોંગ્રેસના અગ્રણીઓ પણ આવવાના હતા. તેમને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો રાહ જોઈને બેઠા હતા, પરંતુ દલિત આંદોલનને લઈને આ લોકો વિસ્તારમાં અટવાઈ ગયા હતા અને આ સભા સુધી પહોંચી શક્યા ન હતા, ત્યારે આ બાબતે ગેનીબેન ઠાકોરે લોકો સમક્ષ માફી માંગી હતી. પણ જગદીશભાઈ નો ભરતસિંહ નો ફોન આવ્યો કે અમે અહીંયા ટ્રાફિક માં હલવાઈ ગયા છીએ ત્યાં મહેસાણા, એટલે અમે રમૂડા નથી પહોંચી શકવાના, બાભરા નથી આવી શકવાના, એટલે તારી મીટિંગ માં તો અમે નથી આવવાના હું તને કહી દઈએ છીએ, પણ અમારા વતી તું રમૂડ જઈને અમારો સંદેશો આપશે, એટલે એમના સંદેશાના ભાગ રૂપે હું અહીંયા આવીશું. એટલે હવે ભરતસિંહ માનો, જગદીશભાઈ માનો કે ભાઈ અલ્પેશભાઈ માનો, જે ગણો મારો બધાનો સંદેશો મારા વતી માની લેજો. અને કોંગ્રેસની સભામાં ભાજપના 25 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાતા બનાસકાંઠા કોંગ્રેસમાં ગાબડું પડ્યું હતું અને ભાજપને કપરા ચઢાણનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી 21મી તારીખે યોજાવાની છે ત્યારે
બનાસકાંઠાના લોકોએ કાયમ કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે, ત્યારે આ વખતે પણ બનાસકાંઠાની તમામ તાલુકા પંચાયતો કોંગ્રેસની બનશે, જિલ્લા પંચાયત કોંગ્રેસની બનશે અને બનાસકાંઠામાં જે અમારી બોડી ચૂંટાશે એ લોકોના નાના મોટા જે કામો કરવાના છે, કોઈ પણ સરકારી યોજના હશે તે લોકો સુધી પહોંચાડી અને લોકોને મદદ કરવા માટેનો પ્રયત્ન કરશે. ધારાસભ્યમાં પણ ભલે અમે વિરોધ પક્ષમાં હોઈએ, જે કાંઈ ખેડૂતોના પ્રશ્ન હોય, વેપારીઓના હોય, રોજગારીના હોય, એ તમામ પ્રશ્નો ઉઠાવીને ગુજરાતના લોકોને જે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એને ન્યાય આપવા માટેનો પ્રયત્ન કરશું. એ ભારતીય જનતા પાર્ટીના પાપે નથી આવી શક્યા અમારા આગેવાનો. દલિતે આત્મસમર્પણ કર્યું એ પોતે એના હક માટે કરીને કેરોસીન છાંટીને હળગી ગયો, ત્યારે એ બંધના એલાનના કારણે રસ્તા ટ્રાફિક જામ થવાના કારણે અમારા આગેવાનો આટલે સુધી પહોંચી શક્યા નથી. મેં લોકોની દિલગીરી વ્યક્ત કરી છે અને એમના પ્રતિનિધિ તરીકે આવી છું, ત્યારે ભારતીય જનતા પાર્ટીને આ દલિતો માટેની જે કંઈ એના માટે સહાનુભૂતિ હોવી જોઈએ નથી, પણ છતાં અમે એ પરિવારને ન્યાય કઈ રીતે મળે એના માટે પણ કોંગ્રેસ પાર્ટી પ્રયત્ન કરશે. હા, એ પોતે અલ્ટિમેટમ આપ્યું હતું એ હક માટે લડતો હતો, સરકારે એને હક નથી આપ્યો એટલા માટે કરીને સરકારના પાપે એને જીવ ગુમાવ્યો છે, ત્યારે એ પરિવારને સરકારે વળતર આપવું જોઈએ અને વિરોધ પક્ષ તરીકે અમારે જે કાંઈ સરકારમાં એના માટે લડવું પડે એ અમારા કોંગ્રેસના આગેવાનો અમે સાથે મળીને લડીશું. અમીન પરમાર, કેટીવી ન્યૂઝ ગુજરાતી, બનાસકાંઠા. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાની ચીપડા ગામની ધન્યધરા ઉપર ગોગા મહારાજની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને મહાવિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ચીપડા ગામે ગોગા મહારાજના ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે મંદિરે 19 ફેબ્રુઆરી થી 21 ફેબ્રુઆરી દરમિયાન શ્રી ગોગા મહારાજ, 71 માતાજી, મોમાઈ મોગલ, જહુ માતાજી, પુનઃ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને 108 કુંડી મહાવિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને યજ્ઞને લઈને ગ્રામજનો દ્વારા હાલમાં તડામાર તૈયારીઓ આરંભી છે. ગોગા મહારાજના મંદિર અને યજ્ઞશાળાને શણગારવામાં આવી રહી છે, તો સમગ્ર ગામને પણ લાઇટિંગ અને ડેકોરેશનથી શણગારવામાં આવ્યું છે. તો બીજી તરફ આ સમગ્ર મહોત્સવ ઉપર સીસીટીવી કેમેરાની બાજ નજર રાખવામાં આવશે, જેથી ઠેર ઠેર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ભક્તિસભર કાર્યક્રમ પણ યોજાશે, જેમાં 20 ફેબ્રુઆરીના રોજ સવારે સોવા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ સાંજે સંતવાણી લોકડાયરો અને યોજાશે, જેમાં ગુજરાતના ખ્યાતિનામ કલાકારો દ્વારા ભજન સક્સનની રમઝટ બોલાવવામાં આવશે. તો 21 અને 22 ફેબ્રુઆરીની રાત્રે ગોગા મહારાજ અને માતાજીની જાતર યોજાશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવનાર હરિભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે જેના ભાગરૂપે અલગ અલગ યુવા મંત્રીઓ સમિતિ બનાવવામાં આવી છે, જે યુવાન મિત્રો અને ગ્રામજનો અહીં અવારનવાર હરિભક્તોને ખડે પગે રહી સેવા કરશે. હાલમાં આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો. સૌને મારા ગોગા મહારાજના મંદિર વતી ખૂબ ખૂબ રામ રામ. અમો ગામના ગ્રામજનો તેમજ મંદિરના ભક્તો દ્વારા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એવમ 108 કુંડી મહાવિષ્ણુનું આયોજન કરેલું છે. આમાં દૂર દૂરથી ગોગા મહારાજના સેવકો અહીંયા વધારવાના છે, લાખોની સંખ્યાની અંદર અહીંયા ઉપસ્થિત રહેવાના છે. ત્યારે અમો ગામ લોકો દ્વારા, મંદિર દ્વારા આવનાર હરિભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એના માટે અમોએ એમને રહેવા માટેની અને પાર્કિંગની અને તમામ જગ્યાએ સીસીટીવીનાથી માંડીને તમામ સુવિધાઓ અમે અહીંયા કરેલી છે. તો સમગ્ર ભક્તજનોને ચીપડા ગામે વધારવા મારું જાહેર આમંત્રણ છે. દિલીપસિંહ રાજપૂત, કેટીવી ન્યૂઝ ગુજરાતી, બનાસકાંઠા. મધ્યાહન ભોજનની યોજના કુપોષિત બાળકો માટે જે તે વખતના મુખ્યમંત્રીએ શરૂ કરવામાં આવી, પરંતુ અત્યારના કહેવાતા આગેવાનો ભ્રષ્ટાચારમાં ગળાડૂબ કામગીરી કરી રહ્યા છે. ત્યારે વડીયાની સદગુરુ નગરપાલિકા પ્રાથમિક શાળામાં બાળકોને ખરાબ બટેટા અને પાણીથી લથપથ મસાલા વગરનું ભોજન પીરસાઈ રહ્યું છે. એક તરફ ભારત સરકાર દેશ અને દેશવાસીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે પ્રાથમિક શિક્ષણ અને
મધ્યાહન ભોજન યોજના માટે કરોડો રૂપિયા ખર્ચે છે, છતાં પણ બાળકોના શિક્ષણ અને મધ્યાહન ભોજન યોજનામાં ભ્રષ્ટાચાર જોવા મળે છે, જેમના નામો ચાલતા હોય છે અને તેમાં અલગ અલગ વ્યક્તિઓ કામ કરતા હોય છે. આવું જ વડિયાની સદગુરુનગરની પ્રાથમિક શાળામાં જોવા મળ્યું છે. બાળકોને ખરાબ બટેટા અને પાણીથી લથપથ મસાલા વગરનું ભોજન પીરસાઈ રહ્યું છે. આચાર્ય હંસાબેન ધાનાણીની કાર્યશૈલી અને તેમના જણાવ્યા મુજબ વડિયાના સદગુરુનગરની પ્રાથમિક સ્કૂલના મધ્યાહન ભોજન યોજનામાં કોનો ચાર્જ છે તે પણ ખબર નથી અને રોજે રોજ હિતેશ નામનો વ્યક્તિ આપી જાય છે અને સ્ટોક આવે છે. તે વડિયાના કોંગ્રેસના કન્વીનરના ઘરે ઉતરે છે. જોઈએ તેમ રોજે રોજ સ્ટોક લઈ આવવાનો નિયમ છે, બીજી કોઈ જાતની જાણ નથી. વડિયાના પત્રકારોએ તપાસ કરતા કુંકાવાવ તાલુકાના કોંગ્રેસના કન્વીનરના ધર્મપત્ની રમાબેન બી વોરાનું નામ મદદનીશમાં ચાલી રહ્યું હોવાને કારણે આમ ચાલી રહ્યું છે અને બીજા દિવસે કુંકાવાવ તાલુકા પંચાયત પ્રમુખ પતિ કાનાભાઈની તપાસ દરમિયાન વડિયાની સદગુરુનગરની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનામાં ચાલતી ગેરરીતિ નજરે જોવા મળી છે. વડિયાના સદગુરુનગરમાં ચાલતી પ્રાથમિક શાળા અને મોંઘીબા કન્યા શાળામાં જે વ્યક્તિના મદદનીશમાં નામો ચાલે છે તે બહેનોના ઘરે નોકરો કામ કરે છે. તેવા બહેનોના નામ મદદનીશમાં ચાલી રહ્યા છે, તેમની જગ્યાએ બીજા બહેનો કામ કરી રહ્યા છે અને રાજકીય દબાણ વગર ઉચ્ચ અધિકારી દ્વારા વડિયા કુંકાવાવ તાલુકામાં તપાસ કરવામાં આવે તો મધ્યાહન ભોજન યોજનામાં અઢળક ભ્રષ્ટાચારના કૌભાંડો ખુલે તેમ છે. કુંકાવાવ તાલુકા પંચાયતના પ્રમુખ પતિ મોટે ઉપાડે તપાસ કરાવવામાં આવી ગયા, પરંતુ તપાસ કરતા તપાસમાં ગેરરીતિ જણાતા મીડિયાને જોઈ ડઘાઈ ગયા હતા અને મીડિયા સમક્ષ કશું બોલી પણ શક્યા ન હતા. મારું નામ અંશાબેન ધનાણી છે. હું સદગુરુ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે છું. અમારી શાળા મધ્યાહન ભોજન ચાલે છે. મધ્યાહન ભોજનના સંચાલક હિતેશભાઈ સિંગાળા છે એ ખબર છે, ત્યાર પછીના કોઈ બદલ્યા સંચાલક એ અમને ખબર નથી, કોઈ જાણ કરવા નથી આવી. બાકી રસોઈ બધું બરાબર ચાલે છે અને બાળકો જમે છે ઘણા. હાલમાં સ્ટોક છે, તેલનો ડબ્બો, ઘઉં, મસાલા એવો સ્ટોક છે. બાકીના સ્ટોકની ખબર નથી. અહીંયા આ લોકો જે રસોયા છે એ રોજે રોજ લઈ આવે છે સીધું એને ઘરેથી, દળેલો લોટ ને બધું આ ભીખુભાઈ આવે તો એને ઘરેથી. હા, એટલે એ આપે છે દરરોજ લઈને બેન રસોઈ બનાવે છે. છોકરા લગભગ 100 ઉપર, 100 ની આજુબાજુ 100 ઉપર એટલા જમે છે, 112-15-20 એટલા. મામલતદાર કચેરીથી તમને કોઈ મદદ નથી? ના, મામલતદાર કચેરીથી અમને જાણ નથી કરી, સંચાલક બદલાય એ અમને ખબર જ નથી. જે પેલા જે નામનો જે હાલતું હતું મધ્યાહન ભોજન, એ નામ આખું કેન્સલ થઈ ગયું છે અને બીજાને સોંપેલું છે, એ બધું તમને કઈ ખ્યાલ જ નથી? નહીં નહીં, અમને કઈ ખ્યાલ જ નથી. અમને કોઈ લખે તેવી જાણ કરવામાં આવી નથી, કોઈ મૌખિક સૂચના આપવામાં આવી નથી. કેટીવી ન્યૂઝ ગુજરાતી, વડિયા. જૂનાગઢ જિલ્લાના બાટવામાં તેમજ માણાવદર અને પોરબંદરને જોડતો મુખ્ય માર્ગ પર દલિત સમાજના આગેવાનો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. પાટણ જિલ્લામાં આત્મવિલોપનને લઈને જૂનાગઢના બાટવામાં ચક્કાજામ કરાયો. માણાવદર અને પોરબંદરને જોડતો મુખ્ય માર્ગ પર ચક્કાજામ કરવામાં આવ્યો. દલિત સમાજના આગેવાન દ્વારા રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યો. જિજ્ઞેશભાઈને નહીં છોડવામાં આવે તો હજુ ઉગ્ર આંદોલન સંવિધાનની મર્યાદામાં રહી કરવામાં આવશે. સૂત્રાચાર સાથે રસ્તો બંધ કરવામાં આવ્યો અને જિજ્ઞેશભાઈને મુક્ત કરો તેવા નારા લગાવવામાં આવ્યા. અજય વાણવી, કેટીવી ન્યૂઝ ગુજરાતી, વંથલી. હાલ સમય થયો છે વિરામનો, તો લઈશું એક વિરામ.